સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો યુટ્યુબ એપ પર, જેનાથી તમે હંમેશા અપડેટેડ રહો સૌરાષ્ટ્રની રસધારા ચેનલ સાથે. નિત્ય થઈ શકે ને તો 108 પરિક્રમા કરવી, નિત્ય 108. કારણ કે જેટલી તમે પરિક્રમા કરશો ને, અહીંયા બધા તીર્થો છે, બધા દેવતાઓ છે, સંપૂર્ણ કૃષ્ણ સ્વયં અહીંયા છે. કોઈ કૃષ્ણને જોયા અને કૃષ્ણની સેવા પૂજા કરવા માંગતો હોય ને, એક વખત કૃષ્ણની આ ભાગવત પીઠને એક વખત 108 કરી લે. બની શકે તો રોજ 108 કરવી, ન બની શકે તો 7 દિવસ દરમિયાન 108 કરવી, અને 108 પણ ન કરી શકો તો છેલ્લે પોતાની જેટલી ઉંમર હોય ને એટલી પરિક્રમા કરવી. અને પ્રાર્થના કરીને કહી દઉં, જો ભગવાન કૃષ્ણ તું પોતે સ્વયં આ ભાગવતજીમાં હોય ને, મારી જિંદગી દરમિયાન હું કાંઈ નથી કરી શક્યો, મારા આ 40 વર્ષ એમનેમ નકામા, મારા 30 વર્ષ નકામા, મારા 50 વર્ષ નકામા, એ 50 વર્ષ સુધી મેં કાંઈ નથી કર્યું, એની માફી જો પરમાત્મા આપી હોય, એના દંડ રૂપે પરમાત્મા હું તારી 40 પરિક્રમા કરી લઉં, મારી ઉંમર પ્રમાણે પરમાત્મા આ તને આજ સુધીની માફી માંગવા માટેની પરિક્રમા. અને આપણે બધા જાણીએ છીએ, ફરે તે ચરે, એટલે જો અહીં ફરશો ને, આમે 40 વર્ષ પછી 40 મિનિટ સુધી તમે ન ચાલો ને, એટલે ક્યાંય ન ચાલો. 40 વર્ષ પછી 40 મિનિટ ન ચાલો એટલે ક્યાંય ન ચાલો. ડોક્ટર કહેશે વોકિંગ કરો, 1 કિલોમીટર ચાલશો, એના કરતા ભાગવતજીની પરિક્રમા કરી લ્યો, વાને સાંધા જતા રહેશે. એટલે મોકો છે તમારી પાસે. અમારા ગામમાં કથા થઈ ને, અમારા ગામમાં તો મગફળીના બિયાના તગારા ભરાઈ જતા, બધાએ 108 પરિક્રમા કરી રોજ. મારી બાને વાની બીમારી છે તો એ નિત્ય 108 કરતા મારા ગામમાં. એટલે પરિક્રમા કરી શકીએ, કારણ કે સુખિયા માલણ ભગવાનને ત્યાં બોર વેચવા જતી, એ ગોકુળમાં ફરે રાખી ભગવાનના ઘરની આજુબાજુમાં ફરે રાખી, તો ભગવાને આખો સુંડલો બોરનો હતો ને એ સોનાનો કરી દીધો હતો. ને એનાથી પણ કોઈ શેઠ આવતા હોય ત્યારે એનો ચોકીદાર હોય સલામ કરે, ને પછી શેઠ વારંવાર નીકળે સલામ કરે, ને એક દિવસ ચોકીદાર ન હોય ને, એટલે શેઠ કે આ ચોકીદાર ક્યાં ગયો, કે ચોકીદાર તો એ છોકરો હતો, રાત્રે ક્યાંક ડ્યુટી કરતો ને દિવસમાં ભણવા માટે જતો. એટલે શેઠે કીધું કે ભાઈ એને ભણવા માટે નોકરી કરતો, હવે નોકરી કરવાની કઈ જરૂરિયાત નથી, એને ભણવાનો ખર્ચો હું આપી દઈશ. એક શેઠને સેલ્યુટ મારીએ તો એટલું થઈ જાય, તો આ તો મોટો શેઠ છે, એને સલામ આપી એટલે પરિક્રમા કરવી. એટલે બની શકે તો પરિક્રમા કરવી, જેમ શાકભાજીને બગડવા દેવા ન હોય, દૂધને બગડવા દેવું ન હોય તો ફ્રીજમાં રાખીએ તો બગડે નહીં, એમ મનને બગડવા દેવું ન હોય ને તો કથામાં રાખીએ ને તો બધી પ્રકારનું મન છે ને બગડે નહીં. ને આ રીતે પ્રથમ સ્કંદમાં હવે પ્રવેશ કરીએ, આ એનું મહાત્મ્ય હતું. હવે 12 સ્કંદ છે, અને આ 12 સ્કંદમાં તમને ભાગવતજી કહ્યું છે, પહેલાં તમને સમજાવી દઉં કે આ ભાગવતજી તમે જે બેઠા છો ને, એ ભાગવતજીનો મહિમા જેમાં 12 સ્કંદ છે, જેમાં 335 અધ્યાય છે, જેમાં 43 પ્રકરણ છે, 18,000 શ્લોકો છે, જેમાં 75 લાખ શબ્દ છે, જેમાં 5,96,000 અક્ષર છે, જેમાં 84 સ્તુતિ છે, જેમાં 7 ગીત છે, જેમાં 3 શ્લોકી 4 શ્લોકી ભાગવત છે, ભક્તિ જ્ઞાન વૈરાગ્ય ખગોળ ભૂગોળ વિજ્ઞાન ધર્મ આ બધું એટલે બધું શ્રીમદ ભાગવતજીમાં છે. એ ભાગવતજીનો પ્રથમ સ્કંદ પહેલો શ્લોક, અને પહેલો શ્લોક ગાઈને આપણે આ સમજશું કે આ શ્લોક શું કહેવા માંગે છે. જન્માદ્યસ્ય યતો વયાદિતરત ચાર્થેષ્વભિ મોહ્ય
ગ્રહયંતિ ય આખો આ પેલો સ્કંદ ને પેલો અધ્યાય છે ને, પેલો અધ્યાય અધિકાર લીલા માટે પ્રથમ સ્કંદ છે. કથામાં શું છે નહીં, આ શું છે નહીં, કથા શું છે નહીં, કથામાં શું છે. જન્માધ્યસ્ય પેલો શબ્દ છે, વેદાંતનો છે. જન્માધ્યસ્ય યતઃ, પણ તમને સામાન્ય રીતે સમજાવવું ને તો જેનામાંથી આખું જગત જન્મે, જેમાંથી આખું જગત જીવે અને જેમાં આખું જગત જાય ને એને કહેવાય જન્માધ્યસ્ય. આ બ્રહ્માંડો જેટલા બન્યા છે ને ત્રણ વસ્તુ ઉપર બન્યા છે, એક જગત, એક જીવ અને એક જગદીશ. આ ત્રણ ન હોય ને તો બ્રહ્માંડ ન બને. જીવ પણ હોવો જરૂરી છે, જગદીશ એટલે પરમાત્મા અને જગત હોવું પણ જરૂરી છે. અને અહીંયા ત્રણ શ્લોકોમાં મંગલાચરણ કર્યું છે વ્યાસજી. વ્યાસજી પરમ જ્ઞાની છે ને એટલે ત્રણ શ્લોકોમાં મંગલાચરણ કર્યું. બાકી તો લાંબા લાંબા મંગલાચરણ વાલે, દસ દસ નહીં અડધો અડધો કલાક ચાલે, દસ મિનિટ નહીં. અને અહીં ઈષ્ટ વંદના, ગુરુ વંદના અને છેલ્લે તત્વ નિર્દેશ કર્યો છે. કારણ કે પેલો અક્ષર જન, જન્માધ્યસ્ય છે. તમને કહેવા માંગે કે જન્મ અને મરણ વચ્ચેની આખી યાત્રા છે ને એ યાત્રા ભગવાનનું ભજન જ છે. કિમ નામ ભજનમ રસનમ ઇતિ ભજનમ, ભગવાનના કાર્યમાં રસ લેવો ને એને ભજન કહેવું. આ તમે કથામાં રસ લ્યો, આ તમારું ભજન છે. આ જીવ વાસ્તવિકમાં આ જગતનો નથી, જગદીશ્વરનો છે. એટલે આપણે જ્યાંથી આવ્યા અને જ્યાં જઈએ ને પાછા મૂળ જગ્યા ઉપર જાય ત્યાં આપણે શાંતિ મળે. કારણ કે તમે બીજ વાવો ને એમાંથી મૂળ થાય, મૂળમાંથી થળ, એમાંથી ડાળો, ડાળોમાંથી ફળ અને ફળમાંથી ફરી બીજ થાય ને ફરી ખરે એટલે જમીનમાંથી પાછા થાય. એટલે જ્યાંથી નીકળ્યા હોય ને ત્યાં પાછા જાય ને તો તમને શાંતિ મળે. આ સંસારમાં આપણે શાંતિ નથી એનું કારણ કે આપણું મૂળ સ્થાન નથી આ. એટલે આપણે શાંતિ રહેવાની જ નથી અહીંયા, આપણું આ સ્થાન જ નથી રહેવાનું. આપણે આત્મા છીએ, રહેવાનું સ્થાન પરલોકમાં છે. ત્યાં જાશું ને તો જ આનંદ થશે. અને હંમેશા લોકો એના મૂળ તરફ જતા હોય છે. પાણીને ગમે એટલું ઊંચું નાખો ને એ નીચે એના મૂળ તરફ જ આવશે. પાણીનું મૂળ સમુદ્ર છે અને સમુદ્ર નીચે છે. એટલે જ સંત ટુકડાએ બે જ પંક્તિઓમાં કહ્યું છે. સંત ટુકડો કહે છે, હર દેશ મેં તું, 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 હર દેશ મેં હર દેશ મેં તું, હર દેશ મેં તું, તેરે રૂપ અનેક તું યે કહી હે, તેરે નામ અનેક તું યે કહી હે, સાગર સે ઉઠા બદલી બન કર, બાદલ સે ફટા બરખા બન કર, સાગર સે ઉઠા બાદલ બન કર, બાદલ સે ફટા બરખા બન કર, તિર નહેર બની
नदिया गहरी फिर नहर बनी नदिया गहरी भिन्न प्रकार तू एक ही हो तेरे भिन्न प्रकार तू एक ही है समुद्र પૃથ્વી પર નીચામાં નીચું સ્થાન છે કોઈને પૂછો ને રેલવે સ્ટેશન ઉપર લખેલું હોય સમુદ્ર સપાટીથી એટલું ઊંચું છે કોઈને માપવું હોય તો સમુદ્રની સપાટીથી એટલે પાણીનું મૂળ સ્થાન સમુદ્ર છે એટલે પાણી નીચે જ આવશે ને અગ્નિ ગમે એટલી નીચે કરો ને એનું મૂળ સ્થાન સૂર્ય છે એટલે એની જ્વાળાઓ ઊંચી જ જશે જેમ કોઈ આછીદરાના ગોપી મંડળ કોઈ જાત્રામાં ગયું હોય ને અહીંથી પુરી ને બધું બનાવ્યું હોય થેપલા અને 15 દિવસ થાય ને હરિદ્વાર પહોંચે ને કાશી પહોંચે ને પછી ત્યાંથી નેપાળ જાય ને પછી થાકી જાય એવા કે હવે વહેલા ઘરે જાય તો સારું પછી ઘર સાંભળે ને અને ઘેર આછીદના ગામમાં આવીને પાણીનો લોટો પીને પોતાના ગોરામાંથી પછી શાંતિ થાય કે ઓહો હવે સારું એમ માણસ જ્યાંથી નીકળ્યો હોય ને ત્યાં પાછો આવે ને ત્યારે માણસને શાંતિ થાય આપણે બધા ભગવાન પાસેથી આવ્યા ને એટલે ભગવાન પાસે જાય ને ત્યારે તમને ને મને શાંતિ મળે છે અને વંશીધર ભટ્ટે આ શ્લોકના સત્યમ પરમ ધીમહિ એના 100 અર્થ કર્યા શતાર્થ શ્લોક શ્લોકના 100 અર્થ કર્યા છે પૂજ્ય બ્રહ્મલીન કૃષ્ણશંકર શાસ્ત્રીજી આના 21 અર્થ કર્યા પણ તમને ખાલી એક જ પંક્તિ સમજાવવા માંગુ છું બ્રહ્મ હૃદય આદિ કવયે મોહયંતિ યત સૂરયઃ અરે બ્રહ્મા જેવા બ્રહ્માની બુદ્ધિ પણ બેન્ડ મારી ગઈ ભગવાનની કરામત એવી છે ને ત્યાં બુદ્ધિ બેન્ડ મારી જાય તમારી મારી બુદ્ધિ તો કાંઈ નથી તમારી મારી બુદ્ધિ તો કાચી બુદ્ધિ કહેવાય કારણ કે બુદ્ધિ કોને કહેવાય પક્ષ અને વિપક્ષનો વિચાર કર્યા પછી નિર્ભય ક્ષમતા જેનામાં આવે એને બુદ્ધિ કહેવાય પક્ષ અને વિપક્ષનો વિચાર કરે નથી સમજામાં તમને સમજાવું છ પ્રકારની બુદ્ધિ છે પહેલી બુદ્ધિ છે કાચી બુદ્ધિ બીજી બુદ્ધિ છે ભોળી બુદ્ધિ ત્રીજી બુદ્ધિ છે લુચ્ચી બુદ્ધિ ચોથી પાકી બુદ્ધિ પાંચમી કુબુદ્ધિ અને આ છઠ્ઠી સદબુદ્ધિ એમ બુદ્ધિના પ્રકાર છે કાચી બુદ્ધિ કોને કહેવાય ખબર છે બાળકોની બુદ્ધિ છે ને એને કાચી બુદ્ધિ કહેવાય જેમ કે કેરીને પાકતા વાર લાગે ને બુદ્ધિને પણ પાકતા વાર લાગે ટૂંકું જોવું એને કાચી બુદ્ધિ કહેવાય નજીકનું જોઈ વેલો આવીને સમજાવે ને કે ભાઈ આમ નહીં આમ કરાય એ પેલાનું માને ને બીજાનું માને નહીં એવી બુદ્ધિ બહેનોમાં હોય ને એટલે બધા કે બહેનોની બુદ્ધિ કાચી હોય એમ બધા એવા માટે કહે બહેનોનું કેવું બહેનોનું ભોળું છે એમ એટલે કોઈ આવીને પેલા આવીને સમજાવી જાય ને કે આમ નહીં ઓલાએ આમ કર્યું પછી એના મનમાં બીજી કોઈ વાત નીકળે જ નહીં એટલે કાચી બુદ્ધિ ઉતાવળે નિર્ણય લઈને એને કાચી બુદ્ધિ કહેવાય પછી આવે પાક ભોળી બુદ્ધિ એટલે બહેનોની પેલા આવે એનું માન લઈને ભોળી બુદ્ધિ કહેવાય ચકાસણી કર્યા વિના વિશ્વાસ રાખે એને ભોળી બુદ્ધિ કહેવાય બહેનો બહુ ચકાસણી કરે કે આને કીધું હાલો હાચું એટલે એ ભોળી બુદ્ધિ છે પછી બધાને છેતરે ને એને લુચ્ચી બુદ્ધિ કહેવાય બધાને છેતરે એક ભાઈ કોટનું કાપડ લઈને દરજી પાસે આવ્યો કે મારે કોટ સીવડાવવો છે દરજીએ ચેક કર્યું કે ભાઈ કાપડ ઘટશે 3.5 મીટર જોઈએ કે પણ ઓલો સામે વાળો ભાઈ મને 2.5 મીટર માં કીધું ઘણી જ રગજગ કરી કે ભાઈ 3 મીટર હોય તો સીવી દે કોટ ને ઓલો દરજી પાસેથી ગયો ને પછી 5 દિવસ પછી આવ્યો કે જોઈ લે 2.5 મીટર માં કોટ સીવડાવી આવ્યો તું 3 મીટર કહેતો હતો ને એવડા કે કોની ભાઈ સીવડાવ્યો તમે કે સામે જો ઓલા દરજીની દુકાન છે ને ત્યાં સીવડાવ્યો છે કે આ ભાઈ સમજાઈ ગયો એનો દીકરો 5 વર્ષનો છે મારો દીકરો 11 વર્ષનો છે સમજ્યા ને કે એનો દીકરો 5 વર્ષનો છે એટલે એને કાપડ એટલું બધું ન જોઈ દરજીઓ કાપડ કાપી લેતા હોય સારું કાપડ હોય ને એમાંથી એનો દીકરો 5 વર્ષનો છે એને 1.5 મીટર જ જોઈએ મારો દીકરો 11 વર્ષનો છે એટલે એને 1 મીટર જોઈએ એટલે એને કીધું 3 એટલે એવી બુદ્ધિને લુચ્ચી બુદ્ધિ કહેવાય ચોથી કુબુદ્ધિ પોતાનું પણ અહિત કરે પોતાના પગ ઉપર કુવાડો મારે એને કુબુદ્ધિ કહેવાય અને પછી આવે પાકી બુદ્ધિ અનુભવથી પરિપક્વ થાય ને એને પાકી બુદ્ધિ કહેવાય ગમે એવી મુશ્કેલીમાં રસ્તો કાઢી લે ને એને પાકી બુદ્ધિ કહેવાય અને હવે છેલ્લું આવ્યું સદબુદ્ધિ છઠ્ઠો દરેક ઘટનાને શુભ તરીકે જોવે દરેક કોઈ પણ ઘટના બને
એને શુભ દ્રષ્ટિથી જુએ, શુભ ભાવથી જુએ, અને કથામાં જેની બુદ્ધિ બેસે ને એને સદબુદ્ધિ કહેવાય. કથામાં જેની બુદ્ધિ બેસે એને સદબુદ્ધિ કહેવાય. એટલે આય બ્રહ્માજીની બુદ્ધિ પણ બેન્ડ મારી ગઈ છે. કારણ કે બ્રહ્માંડની રચના તો જુઓ, પરમાત્મા એ કેટલું મોટું સર્જન કર્યું છે, એટલું મોટું સર્જન કર્યું છે, આપણી બુદ્ધિ બેન્ડ મારી જાય. એક સામાન્ય જુઓ ને તો ભગવાને તમને એક ફેફસાનું સમજાવી દો, પછી ભગવાનનું સર્જનહાર કેવા છે બતાવો. ફેફસા, કેટલા લોકોએ ફેફસાને જોયા છે? ફેફસા હાડકા છે? નહીં, ફેફસા હાડકા નથી. કોઈ વૈજ્ઞાનિકને પૂછજો, ડોક્ટરોને પૂછજો, ફેફસા છે એ હાડકા નથી, માંસનો લોચોય નથી ફેફસા. તો કે ફેફસા હાડકા નથી, માંસનો લોચો નથી, તો કોઈ કે સ્નાયુ હશે? ફેફસા સ્નાયુ પણ નથી. સંકોચ અને વિકાસ થાય ને એવા સ્પંજ છે ફેફસા. સંકોચ અને વિકાસ થાય એવા સ્પંજ છે. ઓક્સિજન નાક દ્વારા લઈ અને ફેફસા સીધે સીધા ઓટોમેટિક એને અમૃત કર નાખે છે. ઓક્સિજનને લઈને અમૃત કર નાખે, અને જેટલું ઝેર છે ને બહાર કાઢવાનું કામ ફેફસાનું છે. ઓક્સિજનને અંદર લઈ અને અંદરનું જે પણ ઝેર છે એ કાર્બન ડાયોક્સાઇડથી બહાર કાઢે, અને આ કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે એ ઝેર છે ને, તમે એક અનુભવ કરજો. જે બંધ મકાન હોય ને જ્યાં સૂર્યનો પ્રકાશ કે ઓક્સિજન ન મળતું હોય, એવા મકાનમાં કોઈ પણ માણસ એક બે દિવસ રહીને એટલે માણસ મરી જાય. કારણ કે એની અંદર ઓક્સિજન મળતું નથી અને કાર્બન ડાયોક્સાઇડ નીકળી રાખે છે ઝેરી વાયુ. એની કારણે બંધ રૂમમાં સુનારો માણસ વહેલો બીમાર પડી જાય છે. ભગવાને કેટલી વ્યવસ્થા, તમારો જે કાર્બન ડાયોક્સાઇડ નીકળે ને એ કોઈક માટે જીવન બની ગયું છે, વૃક્ષો માટે જીવન બની ગયો છે. એટલે તો કવિઓએ લખ્યું છે, યવા સૃષ્ટિના સર્જનહાર એને તમે ઓળખી લ્યો. યવા સૃષ્ટિના સર્જનહાર એને તમે ઓળખી લ્યો. યવા સૃષ્ટિના સર્જનહાર એને તમે આવા સૃષ્ટિના સર્જનહાર એને તમે ઓળખી લો. એ પાંચ તત્વનું વાલે પૂતળું બનાવ્યું, પાંચ તત્વનું વાલે પૂતળું બનાવ્યું, આઠ માસ વચ્ચે વાલે દૂધરે ભરાવ્યું, માસ વચ્ચે વાલે દૂધ રે ભરાયો. એના ઉદરમાં, હે એના ઉદરમાં ઘાટ ઘડનાર એને તમે ઓળખી લ્યો. એના ઉદરમાં ઘાટ ઘડનાર એને તમે ઓળખી લ્યો. હે માના ઉદરમાં ઘાટ ઘડનાર એને તમે ઓળખી લ્યો. માના ઉદરમાં ઘાટ ઘડનાર એને તમે ઓળખી લ્યો. ઉદરમાં જેણે ઘાટ ફેર્યો છે, ભગવાને ચાર પ્રકારની સૃષ્ટિ બનાવી છે, અંડજ, સ્વેદજ, જરાયુજ અને ઉદ્ભિજ નામની સૃષ્ટિ. આપણે એમ થાય કે આ ચાર સૃષ્ટિ બનાવવાની શું જરૂર હતી? અંડજ એટલે ઈંડાઓ, ઈંડાઓ શા માટે બનાવવાની જરૂર હતી? કારણ કે ઈંડાઓ ન બને તો શું હાલત થાત? ચકલીનું પેટ કેવડું હોય, એમાં બચ્ચા કેટલા રહી શકે? એક, વધી વધીને એક. જો ચકલી એવડી હોય તેનું પેટ કેવડું હોય ને એમાં બચ્ચું કેવડું રહી શકે? એટલે ઈંડાઓ ઘણા બધા રહી શકે એટલે ઈંડા બનાવ્યા. બીજું, આ ચકલાઓને ચાંચ પણ હોય ને નખ પણ હોય, એટલે પેટમાં જો ચાંચ મારી દે તો પેટ ફાટી જાય, કે નખ મારી દે તો માનું પેટ ફાટી જાય. માનું પેટ ફાટી જાય એટલે માએ મરી જાય, અને મા મરી જાય એટલે દીકરોએ મરી જાય. તમે કોઈ ડોક્ટરને પૂછજો કે નાનું બાળક હોય ને એનો પ્રાણ ક્યાં હોય? એનો પ્રાણ મસ્તકમાં ન હોય, એનો પ્રાણ હૃદયમાં ન હોય. એ બાળકનો પ્રાણ એની નાભીમાં હોય, અને બાળકનું હૃદય ધબકતું જ ન હોય. નાભીમાં પ્રાણ હોય ને નારડું મા સાથે જોડાયેલું હોય, માના હૃદયથી દીકરાનું હૃદય ધબકતું હોય. એટલે જો
અંદર પેટ ફાટી જાય ને માં મરી જાય, દીકરો મરી જ જાય, કોઈ જવલે બચે જેના પર પરમાત્માની કૃપા હોય, કોઈ એવો જવલે બચે. એટલે જો ચાંચ મારી દે અને નખ ચીર નાખે તો બાળકે મરી જાય. એટલે ભગવાને ઈંડું બનાવ્યું અને ઈંડું બહાર નીકળી જાય પછી જો એને જરાયું જ બનાવ્યું હોત, આપણી જેમ જર વાળું ગાય ભેંસ આપણી પર જર હોય ને સાફ કરવી પડે, એમ જો આને જરાયું જર વાળા બનાવ્યો હોત ને ઓલી ચકલી સાફ કરવા મોઢેથી ચાંચ મારવા તો બાળકને મારી નાખે. એટલે ભગવાને આ ઈંડા વાળી સૃષ્ટિ બનાવી છે. મોરના પીછામાં રંગ કોણે પૂર્યા, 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 કીડી ના આતર કોણે બનાવ્યા, આતર કોણે બનાવ્યા, એ કીડીના આતર કોણે બનાવ્યા, કીડીના આતર કોણે બનાવ્યા, ઝીણી કળાનો કરનાર એને તમે ઓળખી લો, એવા ઝીણી કળાનો એને તમે ઓળખી લો, આવો સૃષ્ટિનો સર્જનહાર એને તમે ઓળખી લો, આવો સૃષ્ટિનો સર્જનહાર એને તમે ઓળખી લો. આ કીડીના આંતરડા કેવડા હશે? કીડી એવડી છે, એના આંતરડા કેવડા હશે? એ કોણે બનાવ્યા હશે? ભગવાનની આ સૃષ્ટિનો કમાલ તો જુઓ. હરણાનું બચ્ચું જન્મ લઈને એટલે 10 કે 15 મિનિટમાં એ હરણનું બચ્ચું દોડવા માંડે, પણ જેટલા હિંસક પ્રાણી છે મીંદડીથી લઈને હિંસક પ્રાણીઓ, એ એક એક બે દિવસે તો આંખ માંડ માંડ ખોલે. આ હરણાના બચ્ચાને આંખ ખોલવાની વાત તો શું 10-15 મિનિટમાં દોડતું કરી નાખ્યું, એનું કારણ કે કાલ સવારે એને કોઈ મારી નાખે. આ ભગવાનની આખી મોટી રચના છે, પણ આ રચના સમજવી બહુ અઘરી છે. ભગવાને કેવી રચના બનાવી કે ઈંડું હોય ને ખાલી માનો સ્પર્શ થાય ને, ખાલી માનો સ્પર્શ થાય ને એટલે ઈંડાને ઉપર મરઘી બેસે ને માનો સ્પર્શ થાય એટલે ઈંડામાંથી બચ્ચું બહાર નીકળી જાય, માનો સ્પર્શ થાય. અને એના પછી બીજું સ્ટેપ એનાથી ઊંચું, ટીટોડી. ટીટોડી ઉપર જાય, માં સ્પર્શ પણ ન કરે, ખાલી ઉપરથી અવાજ કરે ને, ટીટોડી અવાજ કરે એટલે ઈંડું સેવિત થઈ જાય, ઈંડામાંથી બચ્ચું નીકળી, ખાલી માના અવાજ, ખાલી માના અવાજ. ને એના પછી ત્રીજું એનાથી વિશેષ, માછલી. માછલી શું કરે? માછલી ઈંડાઓને સ્પર્શ પણ ન કરે, અવાજ પણ ન કરે, ખાલી માં દ્રષ્ટિ કરે ને ક્યાં ઈંડા સેવિત થઈ જાય, એમાંથી બચ્ચા બહાર નીકળી જાય. અને એક આરે ઘણા બધા ઈંડાઓ માછલી મૂકે એટલે માંસાહારની છૂટ આપી છે. એવા માટે માછલી મારવાની બંગાળમાં બધા મારે જ છે, કેમ કે હજારો માછલીઓ હોય તો સમુદ્ર માછલીઓથી છલકાઈ જાય, એટલે આ માછલી માછીમારની પદ્ધતિ નીકળી. અને એનાથી છેલ્લું સ્ટેજ એટલે કાચબી. કાચબી સમુદ્રમાંથી બહાર નીકળી, રેતી ખોદી, એમાં ઈંડા મૂકી, રેતી ફરતી બાજુ દાંટીને પાછી અંદર જતી જાય અને સમુદ્રમાં બેસીને ખાલી ચિંતન કરે ને એટલે ઈંડા સેવી થઈ, ખાલી માં એટલું કરે ને દીકરો સેવિત થઈ જાય, ખાલી માં ચિંતા કરે ને. આપણે ભાગ્યશાળી છીએ, માતાજીના મંદિરના પટાંગણમાં જ આપણે બેઠા છીએ, એટલે માં સ્પર્શ કરે તો આપણે સેવિત થઈ જાય, માં અવાજ કરે તો સેવિત થઈ જાય, માં દ્રષ્ટિ કરે તો સેવિત થઈ જાય, અને માં ખાલી ચિંતન કરે ને તો સેવિત થઈ જાય. એ માતાજીના પટાંગણમાં આપણે કથા કરીએ છીએ, છે ને માતાજીનું ઓલું છે ને સ્થાન. એટલે આ રીતે જે પ્રાણીઓના કાન બહાર છે ને એ સીધે સીધા બચ્ચાને જન્મ આપે છે, અને જે પ્રાણીઓના કાન અંદર છે દેખાતા નથી એ સીધા ઈંડાને જન્મ આપે છે. જે હોઠથી પાણી પીવે છે એ શાકાહારી છે, અને જે જીભથી પાણી પીવે પ્રાણીઓ એ બધા માંસાહારી છે. જેને નખ છે એ બધા શાકાહારી છે, જેને નોર છે ને એ બધા માંસાહારી છે. આવા ભગવાનની આ મોટી કરામત. 18 વર્ષ સુધી ભગવાન લંબાઈ વધારે છે, પછી ભગવાન લંબાઈ રોકી દે છે, કોઈક જ 18 વર્ષ પછી લાંબો થતો હશે, બાકી આમ લાંબો થાય
પણ આમ ન થઈ શકે. કારણ કે પૃથ્વી તણો પીંડો કર્યો રજ લાવતો ક્યાંથી હશે, એ જગ ચાક ફેરવનાર કુંભાર બેઠો ક્યાં હશે. આડા શરીર વાળા સીધી ચાલ ચાલે છે અને સીધા શરીર વાળા છે આડી ચાલ ચાલે છે. કારણ કે તમે જુઓ આ ગ્રહો એમ પોતાની રીતે ફરે, ઋતુઓ ફરે, મગફળીનું એક બીયું આવો તમને હજારો બીયાઓ મળે, આ બધું પરમાત્મા આધીન છે. ઈચ્છેતરે નહીં છેતરાય નહીં અબજો નો આડતિયો દિશે, એ સબના હિસાબ ચૂકવે એ શેઠિયો કેવો હશે. એટલે આ બધું પરમાત્માના સત્યના કારણે ચાલે છે ને એવા સત્યને, સત્યમ પરમ ધીમહિ, એવા સત્યને અમે ધ્યાન ધરીએ છીએ. તમે સાચું જુઓ, સાચું બોલો અને સાચું આચરણ કરો ને એનાથી કોઈ મોટો ધર્મ નથી. તમે ગમે એટલા પૈસા વાળા હોય, પ્રતિષ્ઠા વાળા હોય, પણ તમે ખોટા બોલા હોય ને તો એકવાર ખૂણામાં બેસીને વિચાર કરજો કે ઓહો હું કેટલો ખોટા બોલો છું. આખી ભાગવતજીમાં સત્યમ પરમ ધીમહિથી ચાલુ કરી છેલ્લે સત્યમ પરમ ધીમહિ, અને જેટલા લોકો ભણતા હોય એને ખબર છે, જેનો ઉપક્રમ સત્યથી ચાલુ થાય ને એનો ઉપસંહાર પણ સત્ય હોય અને એનો વિષય પણ સત્ય હોય. કોઈ તુલસીદાસજીને પૂછ્યું કે ધર્મ કોને કહેવો, અને તુલસીદાસજીના શબ્દો, ધર્મ નાનો સરસ સત્ય સમાયા, ધર્મ નાનો સરસ સત્ય સમાયા, ધર્મ નાનો સરસ સત્ય સમાયા, ધર્મ ધર્મન દૂસર સત્ય સમાન, ધર્મન દૂસર સત્ય સમાન, સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ, સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ, સાચી વાણી શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ, સાચી વાણીમાં શ્રી રામ, સાચા વર્તનમાં શ્રી રામ, એ જનસેવામાં પામી છુપ્યા સીતારામ રામ છૂટ્યા સીતારામ રામ રામ, સાચી વાણીમાં શ્રી રામ, સાચી વાણી માં શ્રી રામ, સાચા વર્તન માં શ્રી રામ. તમારી વાણી માં, તમારા વર્તન માં આ સત્યતા હોવી, સાચી સત્ય છે ને એ, સાચું સત્ય છે એ પરમાત્મા છે. ને પરમાત્માને ઓળખવા પહેલા માને ઓળખવી પડે, એટલે તો જયકાર બોલાવી છે પેતા, પેલા માં કૌશલ્યાની બોલાવી છે, એના પછી દશરથની બોલાવી છે, અને પછી રામલલાની. એટલે પેલા માને સ્થાન, એટલે આપણે અહીંયા પૂજ્ય બાપુના માતાશ્રી પણ બેઠેલા છે, એટલે એના સ્મરણમાં માતા કૌશલ્યા કી જય, પિતા દશરથ જી કી જય, માતા કૌશલ્યા કી જય, પિતા દશરથ જી કી જય, માતા કૌશલ્યા કી જય, પિતા દશરથ જી કી જય, માતા કૌશલ્યા કી જય, પિતા દશરથ જી કી જય, બોલો રામ લલ્લા જી જય જય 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 જય, માતા અનસુયા કી જય,
पिता अत्री जी की जय, माता अनसुया की जय, पिता अत्री जी की जय, माता अनसुया की जय, पिता